राज्यसभानी चूंटणीनुं परिणाम आखरे मोड़ेथी जाहिर थयुं। भाजपना त्रणेय उम्मेदवारोनी जीत थई छे। भाजपना रमीलाबहेन बारानी जीत थई छे तो भाजपना अभय भारद्वाजनी पण जीत थई छे तो नरहरी अमीननी पण जीत थई छे। उल्लेखनीय छे कि हाई वोल्टेज ड्रामा रह्यो। वोटिंग पूरुं थया बाद परिणामनी राह जोवाती हती परंतु तेनी वच्चे गतिविधि तेज थती गई अने हाई वोल्टेज ड्रामा सर्जातो गयो। परंतु आखरे मोड़ेथी रिजल्ट आव्यु, परिणाम आव्यु जेमां भाजपना त्रणेय उम्मेदवारोनी जीत थई छे। तो बीजी तरफ कोंग्रेसमांथी पण शक्तिसिंहनी जीत थई छे। राज्यसभानी चार बैठकनी चूंटणी माटे शुक्रवारे सवारे 9 वाग्याथी शरू थयेलुं मतदान 4 वाग्या सुधी चाल्युं हतुं, एटले के 4 वाग्ये पूर्ण थयुं हतुं। त्यारबाद सांजना 5 वाग्ये मतगणतरी शुरू थवानी हती परंतु कोंग्रेसनी अरजीने कारणे विलंब थयो हतो। जो के केंद्रीय चूंटणी पंचे कोंग्रेसना तमाम वांधा फगाव्या हता अने मतगणतरी करवा माटे लीली झंडी आपता मतगणतरी प्रक्रिया शुरू थई हती। त्यारबाद रातना 10:15 वाग्ये राज्यसभानुं परिणाम जाहेर करायु हतुं, जेमां भाजपना नरहरी अमीन, अभय भारद्वाज अने रमीलाबहेन बारानो विजय थयो हतो, ज्यारे कोंग्रेसमांथी शक्तिसिंह गोहिलनो विजय थयो हतो अने भरतसिंहनो पराजय। भारतीय जनता पार्टी ना त्रणेय उम्मेदवारो सारा मते थी विजयी बन्या छे। भारतीय जनता पार्टी एक थईने बधाए पूरेपूरा मत पार्टी ना व्हीप मुजब बधाए आप्या अने त्रणेय उम्मेदवार सारी रीते विजयी थया छे। उम्मेदवार श्री अभयभाई भारद्वाज, श्रीमती रमीलाबेन बारा अने श्री नरहरी अमीन एमनो विजय थयो छे। श्री अभयभाई भारद्वाज ने 36 मत मळ्या छे, श्री रमीलाबेन बारा ने पण 36 मत मळ्या छे अने श्री नरहरी अमीन ने 32 नी साथे बगड़ामां सेकंड प्रेफरन्स में जे मत आपवामां आव्या ए पण 35.98 जेटला मत मळ्या छे। एटले त्रणे उम्मेदवारो लगभग सरखा मते एटले के 36-36 मत मेळवी अने विजय थया छे। तमाम उम्मेदवारने 36 मत मळ्या छे, तमाम समान अंतरथी जीता छे। आदरणीय विजयभाई, आदरणीय नितिनभाई, आदरणीय प्रमुख श्री, एज रीते महामंत्री श्रीओ, आ तमाम संगठननो अमे आभार मानी छी। भारतीय जनता पार्टी ए डिसिप्लिन वाली अने केडर बेस पार्टी छे। ज्यारे कोंग्रेस में 8 धारासभ्यो राजीनामा आप्या ए बतावे छे के कोंग्रेस में जे इंटरनल जूथबंदी छे ए जूथबंदी गुजरात पूरती मर्यादित नथी। ए जूथबंदीनी शुरुआत दिल्ली थी थाय छे अने तालुका सुधी એ કોંગ્રેસમાં જૂથબંધી રહેલી છે। અનેકવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચી રહી છે, ત્યારે જન જન સુધી અમારી વિકાસની યોજનાઓ પહોંચે એ માટે અમે ત્રણેય ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના જે ઉમેદવારો વિજય થયા છે એમાં અમે કામ કરીશું। તો કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલની જીત થઈ છે, કોંગ્રેસના ભરતસિંહ સોલંકીની હાર થઈ છે। કોંગ્રેસના એક ઉમેદવારની જીત અને એકની હાર થઈ છે। ગઈકાલે રાજ્યસભાની ચૂંટણીનું મતદાન હાથ ધરાયું હતું અને ત્યારબાદ સાંજથી મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જ્યાં રાત્રે 10:30 કલાકે પરિણામ સામે આવ્યું, જેમાં કોંગ્રેસના એક ઉમેદવારની જીત થઈ છે, જ્યારે કે એક ઉમેદવારને પરાજયનો સામનો કરવો પડ્યો છે। શક્તિસિંહની જીત થઈ છે, જ્યારે કે ભરતસિંહને હારનો સામનો કરવો પડ્યો। કે ભાજપના અનેક કાવા દાવા ને દબાણ લોભ લાલચ વચ્ચે પણ મજબૂતાઈથી કોંગ્રેસના ઉમેદવારોની સાથે રહ્યા છે। ચોક્કસ આજે જે બીટીપી સાથે અમારું પ્રી પોલ ઇલેક્શન હતું એ પક્ષ દ્વારા મતદાનમાં ગેરહાજર રહેવાથી અમારી જે
ધાર્યા પ્રમાણની ગણતરી હતી હવે ત્યાં સુધી અમે પહોંચી શક્યા નથી। અમારા બેમાંથી એક ઉમેદવાર માન્ય શક્તિસિંહભાઈનો વિજય થયો છે। ગુજરાતની અંદર જ્યારે રાજ્યસભાની ચૂંટણી જાહેર થઈ એ વખતે કોંગ્રેસ પાસે બે બેઠકો જીતવા માટે સરપ્લસ વોટ હતા। અમે બે બેઠકો જીતીએ એના પછી પણ અમારી પાસે છ જેટલા વધારે વોટ હતા, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ રીતે ગુજરાતની અંદર ખરીદ પરોખ જીતી છે અને લોકશાહી હારી છે। એન કેન પ્રકારે લોભ લાલચ આપીને તેમની ઉપર ખોટા કેસ કરીને તેમને જુદી જુદી રીતે ફસાવીને મંત્રીપદની લાલચ આપીને જે પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી છે ગુજરાતની, એ ગુજરાત માટે પણ ઘાતક છે। કોંગ્રેસ પક્ષને તો નુકસાન થાય, ધારાસભ્યો જાય, ચૂંટાયેલા ધારાસભ્યો પ્રજાદો પક્ષદો તો થયો, પણ એના કરતાં પણ કોંગ્રેસ પક્ષના નુકસાન કરતાં સૌથી મોટું નુકસાન ગુજરાતના જાહેર જીવનને અને લોકતંત્રને થઈ રહ્યું છે। રાજ્યસભાની ચૂંટણીમાં સમગ્ર દિવસ દરમિયાન હાઈ વોલ્ટેજ ડ્રામા રહ્યો। એક એક મત માટે ભાજપ કોંગ્રેસે પોતાની રણનીતિ બદલી, જોકે સાંજ સુધી આ બંને પક્ષો બીટીપીના બે મત માટે લલચાતા રહ્યા। બે મતને લઈને છોટું વસાવાનું કદ મોટું દેખાયું, પરંતુ વસાવા એક પણ પક્ષને મત આપવા તૈયાર ન થયા તો ન જ થયા। એક મતનું કેટલું મહત્વ હોય છે એ કોંગ્રેસે નજીકથી અનુભવ્યું। કે ભાઈ શિડ્યુલ 5 લાગુ કરી આપો, એ કરતા નથી એટલે અમારે મત આપવાનો કોઈ ઈચ્છા નથી। શિડ્યુલ 5ની માંગને લઈને અડગ રહેલા છોટુ વસાવાએ રાજ્યસભાની ચૂંટણીમાં વોટિંગ કરવાનો નનૈયો ભણી દીધો। બંધ બારણે ભાજપ કોંગ્રેસે બીટીપીને મનાવવા કેટલાય ધમપછાડા કર્યા, પરંતુ છોટુ વસાવા એકના બે ન થયા। રાજ્યસભાની ચૂંટણીમાં બીટીપીના બે સભ્યોએ મતદાન નહીં કરીને ભાજપના ત્રીજા ઉમેદવારને જીતાડી દીધા છે। છોટુ વસાવાએ કોંગ્રેસના ઉમેદવાર ભરતસિંહ સોલંકીને ઘર ભેગા કર્યા છે। બીટીપીના છોટુ વસાવાએ કહ્યું કે અમે ભાજપને પણ જણાવ્યું છે અને કોંગ્રેસને પણ જણાવીએ છીએ કે અમારી માંગણી સંતોષાઈ નથી, તેથી અમે કોઈ પણ પક્ષને મત આપવાના નથી। અમે વોટ નથી આપવાના, અમે અમારા ઘેર જઈએ છીએ અત્યારે, બરાબર। અમારી જે માંગણીઓ છે એ માંગણીઓ પૂરી કરી નથી કોઈ બી, અને પૂરી કરી શકે એવું છે બી નથી, એટલે અત્યારે અમે આંદોલન કરવા માટે જવાના છીએ। કોંગ્રેસે બે વખત છોટુ વસાવા અને મહેશ વસાવાને મતદાન કરવા મનાવવાના પ્રયાસો કર્યા હતા। ભાજપે પણ આ બંને નેતાઓને મનાવવા પ્રયાસો કર્યા, જોકે બીટીપીએ મતદાન ન કરતા ભાજપને ફાયદો થયો અને કોંગ્રેસને નુકસાન। એક વોટ જીત માટે ભરતસિંહ સોલંકીની સીટની જીત માટે ખૂટતો હતો, પરંતુ અને એક એવું જોવાઈ રહ્યું હતું કે જો ભાજપના કોઈ વોટ રદ થશે તો કેન્સલ થશે તેનો સીધો લાભ મળશે, પરંતુ બીટીપીના જ બે વોટ નહીં મળતા જે રહી સહી શક્યતાઓ અને આશાઓ હતી એના પર પણ પાણી ફરી વળ્યું છે। જે રીતે રાવણની પેટર્ન હતી, એક તરફ સોનાનું મૃગ અને બીજી તરફ નકલી સાધુનો વેશ, એ જ પેટર્ન અને એ જ આઈડિયાથી જે પ્રક્રિયા ચાલી છે એને સમગ્ર દેશની જનતાએ જોઈ છે। જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી ધાક ધમકી દબાણ અને ફોર્સનું રાજકારણ કરે છે, તો કદાચ એવા પણ એંધાણ હોય કે એવા કારણોસર દબાણને વશ થઈને કદાચ એમણે મતદાન ના કર્યું હોય, પરંતુ જો મતદાન કર્યું હોત તો બીટીપીએ ચોક્કસપણે કોંગ્રેસના બંને ઉમેદવારોની તરફેણમાં મતદાન કર્યું હોત। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। તો રાજ્યસભાના સભ્ય તરીકે 2008થી સતત બે ટર્મ સુધી ઝારખંડનું પ્રતિનિધિત્વ કરનારા અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના સિનિયર ગ્રુપ પ્રેસિડેન્ટ પરિમલ નથવાણી આંધ્રપ્રદેશથી વાયએસઆર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે રાજ્યસભાના સાંસદ પદે ચૂંટાયા છે। રાજ્યસભાની ચૂંટણીમાં વિજેતા બન્યા બાદ પરિમલ નથવાણીએ આંધ્રપ્રદેશના લોકોની સેવા કરવાની તક આપવા બદલ
आंध्र प्रदेश मुख्यमंत्री वाईएस जगनमोहन रेड्डी ने वाईएस कांग्रेस पार्टी आभार मान्यो। नथवाणीए कहूं कि आंध्र प्रदेश विकास माटे संपूर्ण प्रतिबद्ध छे अने मुख्यमंत्री तेमज तेमनी टीम साथे मळीने राज्य विकास माटे काम करशे। झारखंड थी राज्यसभा सभ्य तरीकेना 12 वर्षना तेमज रिलायंस इंडस्ट्रीज लिमिटेडना काम करवाना दायकाओना तेमना बहोळा अनुभवने कामे लगाड़शे। सतत बे टर्म सुधी झारखंड थी राज्यसभा भव्य रही सभ्य तरीके तेमणे खास कामगिरी रही है भव्य रही है। परिमल नथवाणीए उत्कृष्ट कामगिरी करी छे। सांसद स्थानिक विस्तार विकास और सांसद आदर्श ग्राम योजना भंडोरना लगभग 100% उपयोग माळखाकीय सुविधाओं शिक्षण आरोग्य स्वच्छता और कौशल विकास वगैरह कार्यों माटे तेओ हमेशा आगळ रह्या छे। आंध्र प्रदेश मुख्यमंत्री जगन रेड्डी जी ए मारा पर विश्वास राखी अने मने राज्यसभामां लेवा माटे जे दरखास्त आपी थी अने ए बाद हवे आजे इलेक्शन मारू थई गयुं अने हुं सारा मतोथी अहींया जीती आव्यो अने ते माटे हुं मुख्यमंत्री श्री जगनजी वायरस पार्टी अने तमाम धारासभ्यो जेने मने मत आप्या आंध्र प्रदेश में ए सौनो हुं खूब खूब आभार मानु छुं। शुक्रवारे पीएम मोदीए सर्वपक्षीय बैठक योजी जेमां विस पार्टीना लोकोने सामेल करवामां आव्या हता। पीएम मोदीए कह्युं के शहीदोनुं बलिदान एळे नहीं जाय, आपणा माटे राष्ट्रहित प्राथमिकता छे। देशना स्वास्थ्य जे छे तेने लईने पण तेमणे जणाव्युं, तो आश्वस्त करू छू सौ कोईने अने सीमाओ सुरक्षित रहेशे तेम पण तेमणे जणाव्युं। तो आपणी एक इंच जमीन पण कोई छीनवी नहीं शके, सेनाने पूरती छूट आपी देवाई छे, तो साथे ज सरहद पर पेट्रोलिंग पण वधारी देवायुं छे। इस सर्वदलीय बैठक के माध्यम से मैं शहीदों के परिवारों को भी विश्वास दिलाता हूं कि पूरा देश उनके साथ है, पूरा देश उन्हें नमन करता है। न वहां कोई हमारी सीमा में घुस आया है, न ही कोई घुसा हुआ है, न ही हमारी कोई पोस्ट किसी दूसरे के कब्जे में है। मैं आपको भी आश्वस्त कर रहा हूं कि हमारी सेना देश की रक्षा के लिए कोई कसर नहीं छोड़ रही है। डिप्लॉयमेंट हो, एक्शन हो, काउंटर एक्शन हो, जल थल नभ में हमारी सेनाओं को देश की रक्षा के लिए जो करना है वो कर रही है। ब्रेक बाद समाचारों में आगे बढ़िए। गुजरात में कोरोना केस नो आंक 26,000 ने पार पहुंचो। गुजरात में कोरोना 26,198 पॉजिटिव केस नोधाया। गुजरात में 24 कलाक में कोरोना 540 नवा केस नोधाया। तो राज्य में 24 कलाक में कोरोना 27 दर्दी मौत थे। अमदावाद में 312 नवा केस, 21 मौत। तो सूरत में कोरोना 93 नवा केस नोधाया, जेमांथी 4 लोग मौत ने भेट्या। वडोदरा में 45 और गांधीनगर में 12 नवा केस सामे आव्या। राज्य में 1619 दर्दियों ना मौत निपजा छे। तो 18,167 दर्दी ने डिस्चार्ज करवामां आव्या छे। 24 कलाक में कोरोना 340 दर्दी स्वस्थ थया छे। द्वारका में मोरारी बापू पर भाजप नेताए हुमला नो प्रयास करता तेना घेरा प्रत्याघात पड़ा छे। आ मामले मोरारी बापू नो निवेदन पण सामे आव्युं छे। હું તો માફી માંગનારો પણ માણસ છું ને માફી આપનારો માણસ છું। ગુરુવારે દ્વારકાધીશના દર્શને ગયેલા કથાકાર મોરારી બાપુ પર ભાજપના નેતા પબુભા માણેકે હુમલાનો પ્રયાસ કર્યો, જેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે। જોકે શુક્રવારે મોરારી બાપુનું નિવેદન આવ્યું, જેમાં તેમણે કહ્યું કે તેમના તરફથી આ વિવાદ પૂર્ણ થાય છે। ઠેસ પહોંચી હોય તો મેં બે વખત માફી માંગી અને મને એવું કહેવામાં આવ્યું કે બાપુ તમે દ્વારકા આવી જાઓ તો અમારો સમાજ તૂટે છે, એમાં સંવાદ થતો હું દ્વારકા જતો હતો, દ્વારકા મારા ઈષ્ટદેવ છે, આ મારે મને અવસર મળ્યો,
એટલા માટે ગયો હતો. મારા તરફથી વાત પૂરી થાય છે, આ સિવાય કંઈ કહેવાનું. હું તો કોઈને ઉશ્કેરાવું જ નહીં. મારો સ્વભાવ તમે જાણતા હો કે હું તો માફી માંગનારો પણ માણસ છું ને માફી આપનારો માણસ છું. મારા તરફથી આ પૂરું થાય છે. બાપુએ તો માફી આપી દીધી, પણ તેમના સમર્થકો પબુભાને માફ કરવા તૈયાર નથી. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં બાપુના સમર્થકો લાલઘૂમ છે અને પબુભા સામે પગલાં લેવા અને માફીની માંગ થઈ રહી છે. મુરારી બાપુ પર હુમલાના વિરોધમાં મહુવાના તલગાજડા સ્વયંભૂ બંધ રહ્યું. ગામના લોકોમાં દુઃખ સાથે રોષની લાગણી છે. પબુભા સામે પગલાં લેવાની માંગ ઉઠી છે. અમરેલીના સાવરકુંડલામાં પણ માનવ મંદિર આશ્રમમાં હુમલાના વિરોધમાં લોકોએ રામધૂન બોલાવી. સુરેન્દ્રનગરના સાધુ સંતો મોરારી બાપુના સમર્થનમાં આવ્યા છે. તો સાયલામાં સાધુ સંતો તેમજ મહામંડલેશ્વરની બેઠક મળી, જેમાં મોરારી બાપુ પર થયેલા હુમલાની ઘટનાને પકડવામાં આવી. પબુભા માણેક બાપુની માફી માગે, માફી ન માગે તો તેમની ધરપકડ કરવા, તેમજ સાધુ સંતો પર હુમલા મુદ્દે રાજ્યમાં કાયદો ઘડવા અંગે ચર્ચા કરવામાં આવી. જામનગરની મોટી હવેલી, ખીજડા મંદિર અને જૂનાગઢના ભગવદ્ ગુરુ આશ્રમના આચાર્ય પણ બાપુના સમર્થનમાં આવ્યા છે. જાફરાબાદ તાલુકામાં ભાજપ મહામંત્રી તુષાર ત્રિવેદીએ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું અને પબુભા સામે પગલાં લેવા માંગ કરી. શબ્દોમાં મોખોડી કાઢે છું અને ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો નથી. જો ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી હોય તો પબુભા માથે તાત્કાલિક નિર્ણય લે. કોંગ્રેસ કિસાન સેલના નેતા પાલ આંબલિયાએ ઘટનાને નિંદનીય ગણાવી પબુભા માણેક સામે ફરિયાદની માંગ કરી છે. જગ્યાની અંદર આ ઘટના બની છે ત્યારે આ ધર્મગુરુ ઉપર હુમલો કરવાનો પ્રયાસ થયો છે, ત્યારે રાજ્ય સરકારને હું વિનંતી કરું છું કે પ્રવર્તમાન ગુજકોટ કાયદા મુજબ પોલીસ દ્વારા જ આની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવે. મોરારી બાપુ પર હુમલાની ઘટનાને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં અનેક લોકોએ સખત શબ્દોમાં વખોડી કાઢી છે અને રોષ વ્યક્ત કર્યો છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. તો લોકડાઉન ખુલ્યા બાદ રૂપિયા કમાવા લોકો નવા નવા કિમિયા અપનાવતા થયા છે. તો સુરતના પુણા રોડ પરના એપીએમસીમાં નકલી પાસ બનાવી વેપાર કરતા લોકો ઝડપાયા છે. આ લાઇનમાં ઉભેલા ટેમ્પા માર્કેટના નથી. પાછલા બે દિવસમાં 37 જેટલા ટેમ્પા ઝડપાયા છે. આ ભેજા બાજુ પાસે હતા માર્કેટના નકલી પાસ. જી હા, માર્કેટમાં ભીડ ન થાય અને સોશિયલ ડિસ્ટન્સ જળવાય તે માટે એપીએમસી પુણામાં પાસ ઇસ્યુ કરવામાં આવ્યા હતા, પરંતુ કેટલાક ભેજાબાજોએ નકલી પાસ બનાવી માર્કેટમાં વેપાર કરવા આવતા હતા. આ વાત જ્યારે સામે આવી તો સઘન તપાસ કરાઈ, જેમાં ગુરુવારે 20 ચારે આજે 70 જેટલા ટેમ્પા ચાલકો ઝડપાયા જેમની પાસે નકલી પાસ હતા. એ હજી તો આજે હું ઓફિસમાં આવ્યો એટલે હવે મારી પાસે એનો રિપોર્ટ આવશે. આજે કેટલા પકડાયા એનો તો ગઈકાલે પકડાયા એ વાત સાચી છે અને પોલીસ સ્ટેશનમાં જમા લઈ લીધા છે. આ લાયસન્સનો સો લાયસન્સ હોય તો જ આ ટેમ્પો માર્કેટમાં આવી શકે એમ લેવા માટે. આ બંધારણમાં જ છે સંસ્થાનો, એના કાયદો જે છે કાયદામાં છે કે આ નોટિફાઈડ એરિયાની અંદર જે કોઈ કામગીરી કરે છે એણે માર્કેટ કમિટીના લાયસન્સ લેવાના હોય છે. સમગ્ર સુરત શહેરમાં શાકભાજી સપ્લાય કરતી એપીએમસી માર્કેટમાં છેલ્લા કેટલાક દિવસથી વહીવટી વિભાગમાં ફરિયાદ આવતી હતી કે કેટલાક વેપારી અને વિક્રેતા નકલી પાસ સાથે ખરીદ વેચાણ કરવા આવે છે. આ માર્કેટમાં લાયસન્સ અને પાસ ધારકોને જ પ્રવેશ આપવામાં આવે છે, ત્યારે નકલી પાસ બનાવી માર્કેટમાં વેપાર કરતા આવા લેભાગુ સામે હાલ તો કાર્યવાહી કરવાનું નક્કી કરાયું છે. આ સાથે તપાસ પણ કરાઈ છે કે પાસ ક્યાંથી આવ્યા અને નકલી પાસ બનાવવામાં કોણ કોણ સામેલ છે. કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત.